વેલકમ ફ્રેન્ડ્સ, સંસ્કાર એકેડમી પાટણ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આજે આપણે ધોરણ 10માં વિજ્ઞાન અને ટેકનોલોજીના વિષયની અંદર ચેપ્ટર નંબર 10 છે ખનિજ કોલસો અને ખનિજ તેલ. મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે હાઇડ્રોકાર્બન સંયોજનો વિશેનો અભ્યાસ કરવાનો છે. હાઇડ્રોકાર્બન સંયોજનો અભ્યાસ કરતાં પહેલાં આપણે કાર્બનની વાત કરીએ તો કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો 6. ઇલેક્ટ્રોનની રચના શું થાય? 2 4. મિત્રો, જો અહીંયા બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે, એટલે કે એની સંયોજકતા કક્ષાની અંદર 4 ઇલેક્ટ્રોન રહેલા છે, એટલે કે એ 4 પરમાણુ સાથે જોડાઈ શકે છે. તો કાર્બનની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે, એટલે કે કાર્બન ચતુઃસંયોજકતા ધરાવે છે. અહીંયા આપણે એક હાઇડ્રોજન જોડીએ. શું જોડીએ? એક હાઇડ્રોજન. તો આપણને શું મળે છે? તો CH4 એટલે મિથેન. ઓકે, ચલો, તો આપણે એવું જ અહીંયા ભણવાનું છે. 3 શ્રેણી છે આલ્કેન, આલ્કિન, આલ્કાઇન. આ 3 શ્રેણીમાં પહેલી શ્રેણી છે આલ્કેન, બીજી છે આલ્કિન અને ત્રીજા નંબરમાં છે આલ્કાઇન. મિત્રોને સામાન્ય સૂત્ર જોઈએ તો CnH2n+2 છે. આલ્કિનમાં CnH2n, આલ્કાઇનમાં CnH2n-2. મિત્રો, અહીંયા જો એના સામાન્ય સૂત્રમાં પહેલાં તો CnH2n, અહીંયા +2 છે, આલ્કાઇનમાં -2 છે. તો એ રીતે આપણે એને યાદ રાખીશું. મિત્રો, અહીંયા આલ્કેન જે શ્રેણી આપેલી છે એની આપણે અહીંયા શરૂઆત કરીએ તો મિત્રો, 1 કાર્બન હોય તો એને મિથ કહેવાય, 2 હોય તો ઇથ, 3 હોય તો પ્રોપ, 4 હોય તો બ્યુટ, 5 હોય તો પેન્ટ, 6 હોય તો હેક્સ. હવે આપણે આલ્કેન શ્રેણીમાં N પ્રત્યય લગાવવાનો છે. મિત્રો, N એટલે હું એને ઇંગ્લિશમાં આ રીતે લખી શકું છું. N કેપિટલ N છે, તો એને આપણે એક જ છે, સંખ્યા કેટલી છે? એક મૂળાક્ષર છે, માટે એને એકલ બંધ. અહીંયા ઇન પ્રત્યય છે આલ્કિન, તો ઇન પ્રત્યય આવે છે, તો ઇન IN તો દ્વિબંધ. કેટલી સંખ્યા છે એમાં? IN તો 2 સંખ્યા છે, માટે દ્વિબંધ. અહીંયા આઈન આપ્યું છે, આઈન, તો આઈન 3 અક્ષર છે, માટે ત્યાં શું આવશે? ત્રિબંધ. આ રીતે આપણે 3 શ્રેણીનો અભ્યાસ કરવાનો છે. મિત્રો, અહીંયા આપણે પહેલું સંયોજનની વાત કરી છે કે કાર્બન ચતુઃસંયોજકતા ધરાવે છે, તો 4 પરમાણુ સાથે સહસંયોજક બંધ ધરાવે છે. તો ત્યાં આપણને મળે છે CH4 એટલે મિથેન. તો અહીંયા આપણે લખીએ છીએ CH4 એટલે મિથેન. 2 કાર્બન હોય તો શું કહેવાય? ઇથ. 3 હોય તો પ્રોપ, 4 હોય તો બ્યુટ, 5 હોય તો પેન્ટ, 6 હોય તો હેક્સ. બરાબર છે, આટલું છે. હવે મિત્રો ધ્યાન આપજો, અહીંયા જે આપણે લખ્યું છે એ પ્રમાણે તે કાર્બનની ચતુઃસંયોજકતા 4 હાઇડ્રોજન જોડાયેલા છે. 1 હાઇડ્રોજનનું વિસ્થાપન CH3 સમૂહ વડે કરો. કોના વડે કરો? CH3 સમૂહ વડે કરો. CH3 સમૂહ વડે કરવામાં આવે તો કાર્બન કેટલા છે? 2 કાર્બન છે, તો ઇથ. હાઇડ્રોજન કેટલા થાય છે? 6. તો અહીંયા પહેલાં મિથેનનું આની સૂત્ર હતું CH4. ઇથેનનું થાય છે C2H6. હવે 2 કાર્બન છે, તો ઇથ કઈ પ્રત્યય લગાવો? N, તો શું થશે? ઇથેન. શું થશે? ઇથેન. એ રીતે આમાં શું થશે? પ્રોપેન, બ્યુટેન, પેન્ટેન અને હેક્ઝેન. દરેકની અંદર N પ્રત્યય લગાવો. મિત્રો, આમાં હવે જુઓ કે અહીંયા જે આપણે 6 હાઇડ્રોજન હતા ઇથેનમાં, એમાંના 1 હાઇડ્રોજનનું વિસ્થાપન CH3 સમૂહ વડે કરો. CH3 સમૂહ વડે કરવામાં આવે તો કાર્બનની સંખ્યા કેટલી થાય છે? તો 3, તો C3. હાઇડ્રોજનની સંખ્યા કેટલી થાય છે? તો 8, તો H8. આ રીતે એનું આપણે આણ્વિક સૂત્ર મળે છે. તો ધ્યાન આપજો. હવે આણ્વિક સૂત્ર કઈ રીતે યાદ રાખવું છે? તો પહેલાં CH4 છે, અહીંયા શું થઈ ગયું? C2H6. અહીંયા શું થાય છે? C3H8. કાર્બનમાં કેટલો સતત વધારો થાય છે? તો 1 કાર્બન. હાઇડ્રોજનમાં કેટલો વધારો થાય છે? તો 2નો. તો જો દરેકમાં 1 કાર્બન ને હાઇડ્રોજન કેટલા ઉમેરો? 2. હાઇડ્રોજન કેટલા ઉમેરશો? 2. તો C4H10. અહીંયા થશે C5H12. અહીંયા થશે C6H14. આ યાદ રાખીશું. હવે મિત્રો, એનો આણ્વીય દળ છે. હવે આણ્વીય દળ કઈ રીતે? તો કાર્બનનું આણ્વીય દળ કેટલું થાય? તો 12. હાઇડ્રોજનનું કેટલું થશે? તો 1 એટલે 4 એકા 4. 12 ને 4 કેટલા થશે? 16. હવે જો અહીંયા કાર્બન કેટલા છે? 2. તો 12 2 24. 24 ને 6 30. હવે જો મિત્રો 16 અને 30
30માંથી 16 બાદ કરીએ તો કેટલા મળે છે? તો 14. હવે 30માં 14 ઉમેરો તો કેટલા થાય? 4 ને 3 ને 1 4 44. 44માં 14 ઉમેરો તો 4 ને 4 8 4 ને 1 5 58. 58માં 4 14 ઉમેરો તો 8 ને 4 12 વધી 1 5 ને 6 ને 1 7. 72માં 14 ઉમેરો તો 6 6 ને 7 ને 1 8 86. આ રીતે દરેકનું આપણને શું મળે છે? આણ્વીય દળ પ્રાપ્ત થાય છે. મિત્રો હવે આપણે આલ્કીનની વાત કરીએ છીએ. હવે મિત્રો આપણે હમણાં વાત કરીએ કે આલ્કીનની અંદર દ્વિબંધ છે. તો દ્વિબંધ એક કાર્બન વચ્ચે રચાવાનો નથી, એટલે એક કાર્બનનું જે સંયોજન છે એ આલ્કીનમાં આવવાનું નથી, કારણ કે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધની આપણે વાત કરીએ છીએ તો આમાં પહેલું આવવાનું નથી. હવે આપણે સમજવા માટે લખીએ છીએ, ધ્યાન આપજો કે કાર્બન કાર્બન દ્વિબંધ છે. તો હા, કાર્બન કાર્બન દ્વિબંધ છે. દરેક કાર્બનની 4 સંયોજકતા હોય. તો જુઓ, આ કાર્બનની 4 સંયોજકતા થઈ જાય છે, આ કાર્બનની 4 સંયોજકતા થઈ જાય છે. તો અહીંયા શું આવશે? એક હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન. તો શું મળે છે? 2 કાર્બન છે. 2 કાર્બન હોય તો હમણાં મેં તમને કીધું હતું ઇથ. 3 હોય તો પ્રોપ. 4 હોય તો બ્યુટ. 5 હોય તો પેન્ટ. 6 હોય તો હેક્સ. બરાબર છે. હવે શું કીધું છે? ધ્યાન આપજો. તો આણ્વીય સૂત્રની વાત કરીએ છીએ તો કાર્બન કેટલા મળે છે? કાર્બન કેટલા મળે છે? તો C2. હાઇડ્રોજન કેટલા મળે છે? H4. મિત્રો કયો પ્રત્યય લગાવવાનો છે? ઇન. તો ઇથિન, પ્રોપીન, બ્યુટીન, પેન્ટીન, હેક્ઝિન. બરાબર છે. હવે આપણે 3 કાર્બનની વાત કરીએ છીએ તો 3 કાર્બન કઈ રીતે? તો કાર્બન કાર્બન વચ્ચે તો દ્વિબંધ છે અને એક બીજો કાર્બન. હવે જો આ કાર્બનની કેટલી સંયોજકતા બાકી છે? તો 2. આ કાર્બનની 2 ને 1 3 1 બાકી છે. આ કાર્બનની કેટલી બાકી છે? 3. હાઇડ્રોજન કેટલા થાય છે? તો અહીં હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન. કેટલા થાય હાઇડ્રોજન? 2 3 4 5 ને 6. તો જો 3 કાર્બન છે તો C3H6. C3H6. મિત્રો હવે જો આમાં તફાવત કેટલો મળે છે તમને? તો સતત એક કાર્બન વધે છે તો અહીંયા C4 લખીએ. કાર્બન હાઇડ્રોજન કેટલા વધે છે? તો 2. તો C4H8. 4 6 8. બરાબર છે. તો અહીંયા શું આવશે? C5H10. અહીંયા શું આવશે? C6H12. આ રીતે આપણે આણ્વીય સૂત્ર લખવાનું છે. હવે મિત્રો ધ્યાન આપજો. હવે આગળ આપણે આણ્વીય દળ. હવે અહીંયા C2H4. C2H4. C2 કાર્બન 12. કાર્બન કેટલા છે? 2. તો કેટલા થશે? 12 દુના 24. 24 ને 4 કેટલા થાય? તો 28. અહીંયા કેટલા આવશે? 28. હવે આગળ જેમ કર્યું તેમ 28માં 14 ઉમેરો તો 8 ને 4 12 બધી કેટલી આવે? 1. 2 ને 1 3 ને 1 4. હવે 42માં 14 ઉમેરો 4 ને 2 6 4 ને 1 5. 14 ઉમેરો 6 ને 4 10 બધી કેટલી આવશે? 1. 5 ને 6 ને 1 7. આમાં 14 ઉમેરો તો કેટલા થાય? 84. ઓકે, આ રીતે એનું આપણે આણ્વીય દળ યાદ રાખીશું. હવે આવે છે શ્રેણી આલ્કાઇન. મિત્રો એકદમ સરળ છે, ધ્યાન આપજો. આપણે અહીંયા વાત કરી કે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ રચાય છે, એ જ રીતે અહીંયા કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ રચાય છે. તો ધ્યાન આપજો, કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ છે. હવે આની કેટલી સંયોજકતા બાકી રહેશે? 1. આની પણ 1. તો હાઇડ્રોજન કેટલા આવશે? અહીંયા 1, અહીંયા 1. ઓકે, તો પહેલું કયું સંયોજન મળે છે? 2 કાર્બન છે. તો 2 કાર્બન હોય તો એનું નામ શું લખીશું આપણે? તો આગળ કીધું એ પ્રમાણે ઇથ. પ્રત્યય કયો લગાવવાનો છે? તો આઇન. તો ઇથાઇન. 3 કાર્બન હોય તો પ્રોપ. 4 હોય તો બ્યુટ. 5 હોય તો પેન્ટ. 6 હોય તો હેક્સ. પ્રત્યય કયો લગાવવાનો છે? આઇન. તો પ્રોપાઇન, બ્યુટાઇન, પેન્ટાઇન, હેક્સાઇન. ઓકે, હવે મિત્રો જો આપણે 2 કાર્બન લીધા છે, કાર્બન કેટલા લીધા છે? 2. હાઇડ્રોજન કેટલા થાય છે? 2. તો C2H2. હવે આપણે 3 કાર્બન લેવાના છે, ધ્યાન આપજો મિત્રો. 3 કાર્બન છે, કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ અને ત્રીજો કાર્બન અહીંયા આવશે. તો આની સંખ્યા કેટલી બાકી રહેશે? 3 ને 1 4.
3 ને 4 થઈ ગઈ. આની કેટલી બાકી રહેશે? 3. કેટલા હાઇડ્રોજન અહીંયા આવશે? હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન, અહીં હાઇડ્રોજન. હાઇડ્રોજન કેટલા થયા? 1 2 3 ને 4. હાઇડ્રોજન 4. કાર્બનની સંખ્યા 3 C3H4. હવે જો કાર્બન કેટલા વધે છે ક્રમશઃ? 1. તો 1 કાર્બન વધારો C4. હાઇડ્રોજન કેટલા વધે છે? 2. તો C4H6. કાર્બન C5. 4 પછી 5. તો 2 હાઇડ્રોજન વધારો 6 ને 2 8. 1 કાર્બન વધારો C6. 2 હાઇડ્રોજન વધારો H10. મિત્રો દરેકમાં જુઓ તો કેટલો તફાવત જોવા મળે છે? તો CH2. કેટલો તફાવત જોવા મળે છે? CH2. એ રીતે આલ્કિનમાં પણ એવું થતું હતું. કેટલો તફાવત જોવા મળતો હતો? CH2. તો આમાં પણ કેટલો તફાવત છે? CH2. આણ્વીય દળમાં મિત્રો કેટલો તફાવત છે? તો 14. કેટલાનો છે? 14. દરેકમાં આણ્વીય દળમાં કેટલો તફાવત હોય છે? 14. હવે આના આણ્વીય દળની આપણે વાત કરીએ છીએ. C2 કાર્બન 2 છે તો 12 દુના 24. 24 ને 2 કેટલા થાય? 26. હવે 14 ઉમેરતા જાઓ. 26 માં 14 ઉમેરો. 6 ને 4 10 વધે 1 2 3 1 4. હવે 14 ઉમેરો તો કેટલા થાય? 4 ને 54. હવે 14 ઉમેરો. 8 5 ને 1 6. બરાબર છે. હવે 14 ઉમેરો તો 8 ને 4 12 વધી 1 6 7 ને 1 8. બેસી મિત્રો આ રીતે આપણે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન, ફરીથી કહું છું, આમાં એન પ્રત્યય લગાવવાનો છે એટલે કે કાર્બન કાર્બન છે એકલ બંધ છે. આમાં ઇન પ્રત્યય લગાવવાનો છે. ઇન એટલે જો 2 અક્ષર થાય છે તો કાર્બન કાર્બન છે દ્વિબંધ છે. આમાં આઇન છે એટલે કાર્બન કાર્બન છે દ્વિબંધ થશે. 3 અક્ષર છે. ઓકે મિત્રો ધ્યાન આપજો. જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો, આ ચેનલ મારી જે સંસ્કાર એકેડમી પાટણ જે ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો, જેથી કરીને તમારા બીજા મિત્રોને પણ આની મદદ મળી શકે છે. અને જો વિડીયો તમને ગમે છે તો લાઈક કરો. ઓકે બાય મિત્રો.